હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આજે આપણે ફરી નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે બેસનની ખાટી ચટણી બનાવીશું. ખૂબ સરસ લાગે છે. આપણા ઘરમાં કદાચ કોઈ દિવસ શાક ના હોય તો સાંજના ડિનરના ટાઈમે જો એવું હોય કે શું બનાવીએ તો આ ફટાફટ બની જાય છે. 5 મિનિટમાં તમારા બેસનની ચટણી તૈયાર થઈ જાય છે અને ભાખરી સાથે ખૂબ સરસ લાગે છે અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને લાગે છે બી એટલી સરસ ટેસ્ટી. તો હું તમને પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં મેં 1 વાટકી બેસન લીધું છે અને 1 વાટકી મોળી છાશ છે. ખાટી પણ નહીં એટલે મીડિયમ છે, ખાટી પણ નહીં અને મોળી પણ નહીં. રૂટિંગ મસાલા છે, એમાં આપણે હળદર જ ઉમેરવાની છે ખાલી. તેલ છે, મીઠું છે અને અડધી ચમચી હિંગ છે. આમાં આપણે તેલ ઉમેર્યું છે. લગભગ મેં 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ ઉમેરવાની છે. જો તેલ આપણું ગરમ થયું છે, હવે આપણે એમાં રાઈ ઉમેરીએ. રાઈ તતડે એટલે એમાં આપણે હિંગ ઉમેરવાની છે. એકદમ ઇઝી છે બનાવવાનું, લાગે છે પણ એટલું સરસ. તમે આમાં લીલા મરચાં છે, લીલા ધાણા છે એવું પણ ઉપયોગ કરી શકો, પણ મારા છોકરાને લીલા ધાણા મરચાંવાળું ભાવતી નથી એટલે હું અંદર ખાટી ચટણીમાં લીલા મરચાં અને લીલા ધાણા નથી ઉમેરતી. બાકી એ પણ ઉમેરી શકાય. અમારા માટે બનાવું છું ને તો હું ઉમેરું છું. ખૂબ સરસ લાગે છે. લીલા મરચાં સમારીને ઉમેરી દેવાના અને 2-4 ડાળખી લીલા ધાણા સમારીને ઉમેરી દેવાના. બહુ મસ્ત લાગે છે. જો આપણી રાઈ તતડી ગઈ છે, હવે એમાં આપણે હિંગ ઉમેરી દઈએ અને આપણે ધીમા તાપે આ લોટ ઉમેરી દેવાનો છે, બેસન આપણે, અને ધીમા તાપે એને આપણે શેકવાનું છે. થોડું તેલ ઉમેરી દઈએ આપણે. તેલ ઓછું છે થોડું. હવે લોટને આપણે બરાબર શેકાવા દેવાનો છે. ધીમા તાપે બહુ જલ્દી શેકાઈ જાય છે અને એકદમ હલકો થઈ જશે શેકાઈને. એમાં આપણે થોડી હળદર ઉમેરી દઈએ. એકદમ 5 ચમચી જેટલી જ હળદર ઉમેરવાની છે આપણે, કલર બદલાય એટલા પૂરતી. જો આપણો લોટ શેકાઈ ગયો છે અને એકદમ હલકો થઈ ગયો છે. જુઓ, એકદમ ફીણ વાળો થઈ ગયો છે, સરસ શેકાઈને. હવે આપણે એમાં છાશ ઉમેરી દઈએ. જો આ છાશ ઉમેરી દઈએ આપણે એમાં અને બરાબર મિક્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરી આપીએ આપણે. જુઓ, 1/2 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. મીઠું એકદમ અડધી ચમચી જ ઉમેરવાનું છે આપણે. જો સરસ આપણો શેકાઈ ગયું છે અને પેન પણ છોડી દે છે. જુઓ, મસ્ત શેકાઈ ગયું છે. તમારે કદાચ આનાથી લિક્વિડ જોઈએ ને તો થોડી અડધી વાટકી છાશ આપણે વધારે ઉમેરવાની, તો થોડી આનાથી પતલી થશે. તે પણ સરસ લાગે છે અને આ પણ બહુ ફાઇન લાગે છે. આ થોડી ઠીક બને છે. આનાથી થોડી પતલી જોઈએ તો તમારે અડધી વાટકી છાશ વધારે ઉમેરી દેવાની. જો પેન પણ આખું ચોખ્ખું થઈ ગયું છે અને પેન પણ છોડી દે છે, સહેજ પણ ચોંટતું નથી. જુઓ, એકદમ ચોખ્ખું પેન સરસ થઈ ગયું છે આપણું. બસ હવે તમારે ધાણા અને મરચાં આ સ્ટેજ પર જ ઉમેરવાના. આની અંદર હવે લીલા મરચાં સમારીને ઉમેરી દેવાના અને ઉપર ધાણા પણ ઉમેરી દેવાના
અને તમે મરચાંની પેસ્ટ કરીને ઉમેરો તો પણ ચાલે, પણ સમારેલા ધાણા સમારેલા મરચાં આપણે ખાઈએ ને તો એની ક્રન્ચીસ જે મોંમાં આવે ને તે સરસ લાગે છે. જો હવે ગેસ બંધ કરી દઈએ આપણે. જો આપણે ખાટી બેસનની ચટણી સર્વ કરી દીધી છે. એની સાથે આપણે ભાખરી બનાવી છે, આથેલા મરચાં છે લીલા, અથાણું છે, ખાટું અથાણું છે, લીંબુનું અથાણું છે, ધાણા લસણની ચટણી છે. એની સાથે આપણે સર્વ કર્યું છે. ખૂબ સરસ લાગે છે. તમે એમ ગરમ ગરમ તો એક બે ભાખરી વધારે ખવાઈ જાય એટલી ટેસ્ટી લાગે છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. એકદમ ઇઝી છે અને સાંજે ડિનરમાં ખૂબ સરસ લાગે છે. તો તમે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવું લાગ્યું, અને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.